भवसंभवभीतिभेदनम् सुखसंपत्करुणानिकेतनम् व्रतदानतपाक्रियाफलम् सहजानन्दगुरुं भजे सदा अनंत ब्रह्मांड नाथ छो दयालु श्री धर्म कुवा करुणा ना भर्या लोचन छे मारो प्रियो छो सुख का आनंद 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 छो मारा स्वामी सहजानंद तमारा आश्रय मने हरी मले छे आनंद श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः श्री घनश्यामाय नमो नमः श्री हरि कृष्णाय नमो नमः श्री नीलकंठाय सरजुदासाय नमो नमः वाला भक्तो આજની રવિસભા તીર્થધામ કુંડળમાં ભગવાન સર્વાવતારી શ્રી હરિની પ્રાસાદિક ભૂમિમાં આજે આપણે બધાએ ભેળા થઈને કરીશું. આજની કારલીબાગ સ્વામિનારાયણ મંદિર અને કુંડળ સ્વામિનારાયણ મંદિરમાં યોજાયેલી રવિસભાના યજમાન આઈ કુંડળની બાજુનું જ ગામ વયા ત્યાંના મૂળ અને અમેરિકામાં રહેતા મુકેશભાઈ ગેલાણી તરફથી છે. ભગવાન સ્વામિનારાયણને પામવા માટે યુગો યુગોથી આત્માઓ જતન કરતા હોય છે. સ્વામિનારાયણ ભગવાનની ઉપાસના થવી, સ્વામિનારાયણ ભગવાનના મંદિરમાં આવવું, સ્વામિનારાયણ ભગવાનની કંઠી બાંધવી, સ્વામિનારાયણ ભગવાનની પૂજા કરવી, સ્વામિનારાયણ ભગવાનનું નામ લેવું, સ્વામિનારાયણના સાધુને રોટલો દેવો, નમવું, સમાગમ કરવો, આ કોઈ થોડા જન્મના પુણ્ય મળે એવી બાબત જ નથી. અનેક અવતારોમાં, અનેક જન્મોમાં ઘણા બધા દાન પુણ્ય ભજન કીર્તન કાંઈક દેવ દેવીઓ અવતારોની આરાધનાઓ તપશ્ચર્યાઓ કરી હોય, ઋષિમુનિઓ થઈને વનમાં તપ્યા હોય, ત્યારે એવા મોટા ભાઈ ખુલે છે કે સ્વામિનારાયણ ભગવાનની સર્વોપરિતા સમજાય અને એમને શરણે થવાય અને એમનું ભજન થાય, એમનું ધ્યાન થાય અને એમના અક્ષરધામના મહામુક્ત બનાય. મીણબા જેવા એક મહામુક્ત બન્યા એની અનુપમ ગાથા આપની આગળ હું ત્રણેક રવિવારથી કહી રહ્યો છું. આજે આ ચોથા રવિવારે એમની કથાનો અંતિમ ભાગ આપની આગળ રજૂ કરું છું. ઘણું બધું કહી જાય છે આ કથા. એક સ્વામિનારાયણ ભગવાનના નિષ્ઠાવાન ભક્ત સ્ત્રીની કથા છે, પરંતુ એવું ન સમજતા કે સ્ત્રીઓને જ ઉપદેશ દેનારી આ કથા છે, બલ્કિ પુરુષો અને બાળકો બુઢાઓ બધાને ઘણું કહે છે અને સાધુઓને પણ ઘણો સંદેશ પહોંચાડે એવી અદ્ભુત આ મુક્ત ગાથા છે. આજની કથા છે એમના અક્ષરધામ ગમનની કથા. ઘણું બધું એમાં નૂતન જાણવા જેવું છે કે જે તમે ક્યાંય ન સાંભળ્યું હોય, સાંભળીને ઘણું આશ્ચર્ય થાય.
ભગવાન અને ભગવાનના ભક્તની કથાઓ વિધવિધ રીતે સંપ્રદાયના શાસ્ત્રોમાં પડી છે, અને એવી બધી કથાઓને સંકલન કરી. અને વાલા ભક્તો, આપણે જ્યારે એને સાંભળીએ ત્યારે આપણા અંતરમાં પણ અહોહો થઈ જાય, અને ભગવાન તરફ જવાનો ઘણો બધો વેગ મળે, આપણા આત્માનો મોક્ષ કરવાની ઘણી બધી આપણા દિલમાં તીવ્રતા ઝંખના વધી જાય. કુંડળ જેવા તીર્થધામની ભૂમિમાં પૂજ્યપાદ ભજન પ્રકાશદાસજી સ્વામીના નામથી પાડેલા નામ ભજન હોલમાં આપણે બેઠા છીએ. ખૂબ શાંતિ છે, કોઈ અવાજ નથી, કોઈ તકલીફ નથી. અને જો આ કથા સરખી સાંભળશું તો અંતરમાં ઘણું અંજવાળું થશે, અંધારું ઘણું નાશ થશે અજ્ઞાનનું. થાય અવતારો જેમાંથી ને પાછા જેમાં સમાય, એવા અવતારી આપ છો પ્રગટ પુરુષો તમરા. અહીં બેઠા છે રાજા ધીરાજ મહારાજ, એવા અવતારી આપ છો પ્રગટ પુરુષોત્તમ રાય. સર્વે ધામના ધામી તમે તમે તમે, સુખ સાગર ઘન શ્યામ, સર્વેનું કારણ શ્રી હરિ, સર્વોપરિ સુખ ધામ. અરે સર્વે તત્વનું તત્વ તમે, વળી સાર ના એ પણ સાર, મંગલકારી દિવ્ય મૂર્તિ, મારા પિયુ ધર્મ કુમાર. એ જી કરુણા રસમય મૂર્તિ જીરે, અરે કરુણા રસમય મૂર્તિ ને કરુણા ના છો જહાજ, કરુણા રે લાવી ચહુ દિશે, ધન્ય હો શ્રી મહારાજ. અનેક મુક્તો આપના જપે જાપ એકતાર, અનેક મુક્તો આપના જપે જાપ એકતાર, એવા જ મહામુક્ત એક મીણબા ગુણ ભંડાર, એવા મીણબા ગુણ ભંડાર. અવશેષ આખ્યાન ગાઉં છું સુણજો ધરીને સ્નેહ, એના જેવું કરીએ આપણે તો સુફલ થાય નરદેહ. નરદેહ સુફલ કરવો હોય તો આ બધા ભક્ત ચરિત્રોને સાંભળીને આપણે એવા ભક્ત થાવું. તપ ત્યાગની એ મૂર્તિ અને પ્રેમનો મહાસાગર, મોટા મુક્ત મીણ બાઈને વંદુ કરીને આદર, એમને વંદુ કરીને આદર. સમજણા હતા, જ્ઞાની હતા, અખંડ ભગવાનમાં વૃત્તિ રાખતા હતા. અખંડ વૃત્તિનો તો મહિમા ગત રવિ સભામાં છેલ્લે આવેલો. અખંડ સ્મૃતિનો મહિમા ગ્રંથોમાં છે અપાર, અખંડ વૃત્તિ રાખે તેમાં થાય શ્રી હરિને પ્યાર. અરે અખંડ વૃત્તિ વાળા ભક્તમાં ઐશ્વર્ય આવે અપાર, તે બોલે તેમ જ થાય છે આ જગમાં નિર્ધાર. પહેલા જ વચનામૃતમાં
અખંડ વૃત્તિ રાખવાનો મહિમા, અને એ જ શ્રેષ્ઠતમ પ્રાપ્તિ છે એવા શબ્દોથી મહારાજ ખુદ બોલ્યા. પરંતુ કઠણ બહુ છે એમ કહ્યું, કોઈકથી જ થાય. લાખો સાધુ હોય એમાંથી એકાદાજી થાય, કરોડો હરિભગત હોય એમાંથી એકાદાજી અખંડ વૃત્તિ રહે, બીજા બધાનું કામ નથી. કઠણમાં કઠણ સાધન છે. મીણબા ભગવાન સ્વામિનારાયણમાં અખંડ વૃત્તિ રાખતા હતા, એટલે તો નિરાવરણ દ્રષ્ટિવાળા બન્યા હતા. ભગવાન સ્વામિનારાયણના સ્વરૂપમાં જેના મનની વૃત્તિ રહેતી હોય એ તો બહુ મહાન બને, એમાં તો બહુ સિદ્ધિઓ આવે. પણ કઠણ બહુ છે. ભગવાનને સંભાળે એ સુખી બહુ થાય, ભગવાન એના ઉપર રાજી બહુ થાય. થઈ શકે તો કરવા જેવું છે. કોઈને હોરાતન ચડે તો આ કરવા જેવું, પણ જોજો તમે, આ કરવા જેવું છે, આ કરવા જેવું છે, આ કરી નાખીએ, પહેલું કરી નાખીએ, પહેલું કરીએ તો ભગવાન બહુ રાજી થાય. ભગવાનને રાજી કરવા આપણે આ કરવું છે, તે કરવું છે, પણ કોઈ નહીં. ભગવાનને રાજી કરવા માટે મારે એક સેકન્ડી ભગવાન ભૂલવા નથી. તેલ ધારા વત અખંડ આત્માકારે થઈને મૂર્તિમાં વૃત્તિઓ રાખવી છે, રાખવી છે, રાખવી છે. મારે આ કરવું છે, આ જ કરવા જેવું છે. એવી ચાનક નહીં ચડે, જોજો તું. કોઈ નહીં નહીં ચડે, ત્યાગીને નહીં, ગ્રસ્તને નહીં. આપણું જોઈ લો, આપણે નહીં, આ ચાનક નહીં ચડે. બીજા બહુ બધા કામ છે આપણી પાસે, આ તો આપણને હજી કરવા જેવું લાગતું જ નથી. અખંડ વૃત્તિ રાખવાનું કામ તો છે ને, ખબર નહીં. અખંડ વૃત્તિ ન રહે, ન એ કામ થાય તો દાજે ન થાય, દુઃખે ન થાય. અમુક કામ આપણા પડ્યા રહ્યા હોય, ન થયું હોય, મોડું થઈ ગયું હોય, બગડ્યું હોય, કોઈએ બગાડ્યું હોય તો એવો બાટલો ફાટે આપણો. ભગવાનના સ્વરૂપને અખંડ સંભાળવાનું કામ ઇમ્પોર્ટન્ટમાં ઇમ્પોર્ટન્ટ છે, છતાંય પણ એ બાબતે કોઈ ગંભીરતા લેતું નથી, કોઈને હોતી નથી, કોઈ કહેતું નથી, કોઈ સમજતું નથી, સમજાવતું નથી. ભારે મોટો પ્રોબ્લેમ છે આ. પણ એક દિવસ ભગવાનના સ્વરૂપમાં અખંડ વૃત્તિ કર્યા વિના મહાન મુક્ત અક્ષરધામના નથી બનાવાતું, નથી થઈ શકાતું, નહીં જ બને. એ કરવું જ પડશે, છૂટક્યો જ નહીં. મીણબા અક્ષરધામના મહામુક્ત બન્યા છે. વાલા ભક્તો, ભગવાન સ્વામિનારાયણની સેવા કરતા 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 ઘણો કાળ વ્યતીત થઈ ગયો. મીણબા પોતાના સાસરે કરિયાણામાં રહેતા હતા. કથા આવી ગઈ છે, નાનપણથી જ વિધવા હતા. કુટુંબ એમનું ઘણું બોળું હતું, એમાં ઘણું મીણબાનું માન હતું. ઘણા વર્ષો વયા ગયા. એમણે ભગવાન સ્વામિનારાયણના પ્રગટપણાની, ઐશ્વર્ય પ્રતાપની, લીલા ચરિત્રોની વાતો કરી કરી અનેક બહેનોને સત્સંગ કરાવેલો, ઘણાને રંગ લગાડ્યો. અને ત્યારબાદ સંવત 1867-67 સાલ હશે, મીણબાને હવે સાંખ યોગ ધારણ કરવાની ઈચ્છા થઈ કે હવે સંસારમાં રહેવું નથી. મોટી બા અને લાડુબા ભેળી જાઓ અને મારા આયુષ્યનો છેલ્લો એકાદ દહકો હું એ મહાન મુક્ત બેનો ભેળો ગાળી નાખું તો મારા આત્યંતિક કલ્યાણમાં કોઈ ખામી રહેવા પામે નહીં. આવા સજાગ કે આયુષ્યનો છેલ્લો દહકો હું એના ભેળો ગાળી નાખું. મીણબાની ઉંમર 37 વર્ષની છે અને નક્કી કરી નાખ્યું
કે સાંખી યોગી થઈ જાઉં છું. એટલે એમના પિયર પક્ષના નહીં બોલાવ્યા મીણબાઈએ, સાસરિયા પક્ષના બધાને સમજાવ્યા. મીણબા બહુ ડાયા હતા, બુદ્ધિશાળી હતા, વ્યવહાર કુશળ હતા, હિંમતવાળા હતા. એમને લઈને કુટુંબમાં બધાને ખૂબ જ બળ હું પ્રેમ હતો. સત્સંગમાં પણ ખૂબ મીણબાની સેવા હતી. વળી બધાને પોતે સારી વાતો કરતા સંતના જેવી, એટલે હવને એમને વિશે ગુરુભાવ હતો. હવ સત્સંગીઓ અને સગા સંબંધીઓ બધાએ મળીને મીણબાઈને રોકે કે ના ના તમે આવી રહ્યો એમ. તોય મીણબા કહે છે કે મારે નથી સાંભળવું કોઈ જેને મેં સત્સંગ કરાવ્યો છે એમનું, કે જે મારા સગા છે સાસરિયા પક્ષના એમનું, કે જે મારા સગા છે પિયરિયા પક્ષના એમનું, કોઈનું ન સાંભળવું. મારે મારા આત્માના કલ્યાણમાં કોઈ કસર ન રહે એને માટે હવે મહામુક્ત મોટીબાન લાડુબા જેવાની સાનિધ્ય ગઢડામાં મહારાજની સાનિધ્ય જઈને રહેવું છે અને ભક્તિ કરવી છે. આમ નિર્ણય લઈ લીધો અને મીણબા કાયમને માટે કરિયાણાનો ત્યાગ કરીને હવે ગઢડે આવ્યા છે. મોટીબા અને રાજબા અને લાડુબા જેવા મુક્ત બહેનોની પાસે દાસ થઈને શિષ્ય થઈને રહ્યા હો. હા, કરિયાણામાં ક્યારેક કોઈ એવું કામ આવી પડે કંઈક તો બોલાવે તો જઈ આવતા, આંટો ફેરો મારી આવતા. પરંતુ કામ પૂરું થયું નથી, પાછા મીણબા ગઢડે આવ્યા નથી, વાર જ નહીં. જેમ અમારે અહીંયા સમર્પિત બધા ભાભાઓ છેલ્લી ઉંમરમાં ઘરબાર પરિવાર સંસાર છોડીને સાંખ્યો ગ્રહણ કરીને કુંડલમાં સંતો ભેળા રહીને સમાગમ કરે છે, કસરું કાઢે છે અંતરનું, કાંઈક કામ પ્રસંગ આવી પડે તાંટો ફેરો મારી આવે. કામ પચ્યું નથી કે વહેલામ વહેલી જે ગાડી બસ કાંઈ મળે એમાં બેહીને અહીં આવતા રહે, કોઠારીને ફોન ન કરવો પડે. એમ મીણબા તરત ગઢડે આવી અને વળી ભગવાનની મોટા મોટા સંતો ભક્તોની સત્સંગની સેવામાં લાગી જતા. હરિલીલામૃતમાં લખાણું, મુખ્ય રાજ બાઈની એરી તી, પ્રભુ વિના નહીં ન્યાય પ્રીતિ, જીવો બાઈ જીવના ઉદાર, રાખ્યો સંસાર, રાખ્યા પ્રભુ નયાનો સંસાર, લાડુબાઈ પ્રભુજીને પ્યારા, ભગવાનને પ્યારા પ્રભુ એ જ મહત્વનું છે. લાડુબાઈ પ્રભુજીને પ્યારા, ગમે એને પ્યારા થવામાં કાંઈ બહુ લેવા નથી. સુબુદ્ધિ ગુણ લક્ષણે સારા, સુબુદ્ધિ ગુણ લક્ષણે સારા, મીણબાઈ જેવા મુનિ રાજ, મીણબાઈ જેવા મુનિ રાજ. મીણબાઈને માટે ગ્રંથકારે મુનિરાજ શબ્દ વાપર્યો, મીણબાઈ જેવા મુનિરાજ. મુનિરાજ શબ્દ તો કોઈ મોટા સાધુ તપસ્વી સંન્યાસી ત્યાગી હોય ને એને માટે વપરાય, ગોપાલ સ્વામી મુક્તાનંદ સ્વામી જેવાને માટે. પણ ગ્રંથકારને કમાલ કરી, મીણબાઈ જેવા મુનિરાજ, મીણબાઈ જેવા મુનિરાજ, જેણે રાજી કર્યા મહારાજ, મહારાજ. કેવી રીતે રાજી કર્યા, શું શું કરીને રાજી કર્યા? સૌ પ્રથમ ભોગ સુખ ને ઝેર જેવા એણે કરી નાખ્યા તા.
ઇન્દ્રિયોના સુખ, ઐન્દ્રિય સુખ કહેવાય. ઝેર માને દેહના સુખને તો શત્રુ સમાન માનેલા આ ડોહીઓએ, જેવા તેવા નહીં, સમજાણું. અખંડ તપ કરતા હતા જોખી તોડીને ખાનારા, આ છે જે ઇન્દ્રિયો ફાવી જાય એવી તો જગ્યા જ નહીં રવા દીધેલી. અખંડ ભજન પરાયણ જીવન, ચોવીસે કલાક બીજે ક્યાંય ધ્યાન દે નહીં, બીજી કોઈ વાત કરે નહીં, બીજી કોઈ વાત સાંભળે નહીં, ભગવાન સિવાય કશાયમાં રસ નહીં, એવા બધાઓ નિત્ય ભૂમિ ઉપર શયન કરતા, દિવસમાં એક જ વાર સાદું ભોજન જમતા, રસકસનો સર્વ પ્રકારે ત્યાગ રાખ્યો હતો, સારી સૈયા તો સળગતી આગ જેવી માનતા, સાદા જેવા તેવા ગોદડા બોદડાની પથારી કરીને હોઈ રહેતા, સાદા સીધા વસ્ત્ર પહેરતા અને પુરુષો સાથે બોલતા નહીં, બહેનોને જ કથા વાર્તા કરવી વગેરે વગેરે નિયમોથી પ્રભુને મીણબાઈ વગેરે એ અતિ પ્રસન્ન કર્યા હતા. તપ કટણ કરી દમે દેહ, રાખે શ્રીજી ચરણે અતિ સ્નેહ, એના તપની કથા સુણી કાન, મોટા મુનિ તપસિત જે માન. બોલો, ધન ધન તે રાજકુમારી કહે એમ સહુ નરનારી. હરિલીલા મૃતમાં આ પંક્તિઓ છે, કેવા મીણબા, તો કે ધન ધન તે રાજકુમારી કહે એમ સહુ નરનારી, આવા ઘોર કળીકાળ માય તપ એવું કોઈથી ન થાય, એવું તપ કોઈથી ન થાય. એ તો પ્રગટ પ્રભુનો પ્રતાપ, એમ ઉચ્ચરે ઘણા જન આપ, કે આ તો પ્રગટ પ્રભુનો પ્રતાપ છે, એથી પરચો બીજો કયો ભારે, એમ સમજું તો સમજી વિચારે. વાલા ભક્તો, આમ તપ ભજન કરતા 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 10-12 વર્ષના વાણા વહી ગયા. એક દહકો યોગ્ય સંવત 1877 ની સાલ આવી, મીણબાની ઉંમર 47-48 જેટલી થઈ, શરીર હવે થોડુંક શિથિલ થયું, એટલે શરીરમાંથી તો હાવ મન લઈ લીધું, સંસારમાંથી સર્વ પ્રકારે અલિપ્ત જ રહેતા. અને મીણબાને હવે માત્ર ને માત્ર એક શ્રીહરિની સેવામાં અખંડ પહોંચી જવાની ઈચ્છા થઈ. ભગવાનમાં અખંડ વૃત્તિ સિવાય તો ક્યાંય એનું મન જાતું જ નહીં, બીજે ક્યાંય રસ જ નહોતો. એટલે શરીર છોડી દેવું છે, અખંડ દિવ્યાકારે થઈને દિવ્ય મૂર્તિ ભગવાન સ્વામિનારાયણની સેવામાં પહોંચી જવું છે, આમ મનમાં માંડ્યા વિચારો થવા. અને એક દિવસ તો એ વિચારો પક્વ ભૂમિકાએ પહોંચી ગયા અને નિર્ણય લઈ જ લીધો. અને ભગવાન શ્રીહરિને મીણબાઈએ પ્રાર્થના કરી, હે નોંધારાના આધાર, હે અક્ષરધામના હરતા ફરતા દિવ્ય મંગળમય રૂપ, હે મારા નાથ, મારું શરીર હવે અશક્ત થયું છે. જોકે 47-48 વર્ષની ઉંમરમાં કાંઈ એવું અશક્ત થાય નહીં, પણ છોડી દેવું છે એટલે કે હવે આમાં નથી રહેવું. પ્રભુ, આ નશ્વર શરીરને છોડાવો અને આપના અક્ષરધામમાં મારે હવે બસ તમારી સેવામાં જવું છે, મને ત્યાં પહોંચાડી દો. આ વાત સાંભળીને મહારાજ બોલ્યા કે મીણબા, આમ ઉતાવળ ન કરો. ના ના ના, આ ગંધારા લોકમાં રહીને શું કામ છે, આપની સેવા તો ત્યાંય મને મળવાની છે, કેટલા સમજણા છે, માટે કૃપા કરો, હવે મારું પૂરું કરો. વાહ, ધન છે ને, કૃપા કરો ને હવે મારું પૂરું કરો, અને થઈ જવું જોઈએ, હોવ ને આવું થઈ જવું જોઈએ. એક દિવસ પૂરું થયું ન હોય ને, આયુષ ખૂટી ગયું હોય ને, કાળ આવી જાય ને, શરીર પછી પડે પરાયણે ન મેલું હોય તો હાથમાં રહે નહીં અને મરવું પડે, એ બહુ દુઃખ. રાહ જોઈને બેઠા હોય એને બહુ સારું, એને ફરીને જન્મ ન આવે, પણ જીવવાની રાહ હોય ને મોત થાય ને, એને દેહ રિન્યુ થાય અને પૂરું કરીને બેઠા હોય ને, એનું પૂરું થઈ જાય. મીણબા પૂરું કરીને બેઠા કે મહારાજ, ના હવે તમારા ધામમાં તમારી સેવામાં લઈ જાઓ,
કોઈ ઈચ્છા નથી, કોઈ સંકલ્પ નથી, કાંઈ કરવું નથી, પૂરું. ત્યારે મહારાજ કહે, એક કામ કરો, અત્યારે તમારા ભાઈ બાવો ધાંધલ બારગામ ગયા છે, એને ઘેર આવી જવા દો, પછી સુખે શરીર છોડી દેજો. સારું, પણ મહારાજ કરિયાણે મારા સાસરિયા પક્ષનાને અને પિયરિયે મારા પક્ષના જે સગા હોય એને, પિયરિયા પક્ષના, અને બધાને કહેવડાવી દેજો, કાંઈ વાંધો નહીં. આ બધાને સમાચાર પહોંચાડવામાં આવ્યા. સમાચાર મળતા કરિયાણેથી મીણબાના સંબંધી બધા ગઢડા આવ્યા. એમના ભાઈ બારગામ ગયા હતા બાવો ધાંધલ, એ આવી ગયા, બધા હાજર થઈ ગયા. પછી મહારાજે મીણબાને કહ્યું કે મીણબા, હવે ધામમાં જવું હોય તો સુખે પધારો. મીણબા ગઢડામાં રાજબા ભેળા જ રહેતા હતા. સંવત 1877ના પોષ સુદ 8મે એમના શરીરે થોડી કસર થઈ. ત્યારે મીણબાએ રાજબા વગેરે બધી બહેનોને પાસે બોલાવ્યા અને કહ્યું, જે મારા ભાઈઓ તથા સંબંધીઓ જે આવ્યા છે એને કહેજો. એના સંબંધીઓ આમ થોડાક બારી બેઠા હતા ઓશરીમાં. મીણબા બોલ્યા કે એમને કહેજો કે 5 રૂપિયા મારી કેડે વાવરે તો મહારાજ તથા સંત મંડળને તેડાવીને વાવરજો, બીજે થોડા વાપરજો હગાવાલામ નાઇતમાં દાડા. આપણે તો મહારાજ અને મહારાજના સંતોને અર્થે વાપરીએ એ જ સાચું ગણાય. બાકી સગાવાલા હારું ને નાયત હારું ને ગામ હારું ને બીજા જે તે કહેવાતા હોય એમાં દાન દઈને મોઢભા થવું, એના કરતા ભગવાનને સંતને અર્થે આપણો પાય પૈસો વપરાય તો એ હોનાના લાટા જેવો થાય. એ અક્ષય ફળ આપે, અક્ષય ફળ. એમાં બહુ મહારાજ રાજી. એમના સંબંધીઓ છેટે બેઠા હતા, તેમણે સાંભળ્યું, જેથી એ બોલ્યા કે ભણું બાઈએ કીધું એમ જ અમે કરશું, કહેજો. દરબાર ઉડાયરો એવું કે બા બોલ્યા એમ જ થાય. આમ વાત થઈ અને પછી રાત પડી. ત્યારે મહારાજ મુક્તાનંદ સ્વામી વગેરે સાધુને કહે છે કે મહાત્માઓ હાલો, આપણે મીણબાને ઓરડે મીણબાને દર્શન દેવા જવું છે. કે મુક્તાનંદ સ્વામી વગેરે સાધુને સાથે લીધા અને ભગવાન સ્વામિનારાયણ મીણબાને ઓરડે આવ્યા. ત્યાં આવી મહારાજ સદગુરુઓને કહે, સંતો આ મીણબા દેવહૂતિનો અવતાર છે. આવું બોલે, ત્રણેય અવસ્થામાં મીણબા અમને પ્રત્યક્ષ દેખે છે, એમને કોઈ પ્રકારનું આવરણ નથી, સ્ત્રી પુરુષ એવો ભાવ રહ્યો નથી, માટે સંતો એના દર્શન કરો, નહીતર મહારાજ સ્ત્રીના ત્યાગી સાધુ અને ડોશીના દર્શનની આજ્ઞા ન કરે. પણ આ એક કથા એવી છે કે ભગવાન સ્વામિનારાયણ મુક્તાનંદ સ્વામી વગેરેને એમ કહે છે કે મીણબાના દર્શન કરો. એમ કહી પછી મહારાજ મીણબાઈની સમીપે હામું જોઈને ઊભા રહ્યા. આવી વાત ક્યાંય છે નહીં ભાઈ ઇતિહાસમાં. મહારાજ મીણબાની સામું જોઈને ઉભા રહ્યા, સાધુ સંતો દર્શન કરે છે. પછી મહારાજના નેત્રમાંથી તેજની શેડ નીહરી, મીણબાઈના શરીરને વિશે તે તેજે પ્રવેશ કર્યો, તે સૌ સંતો ભક્તોએ નજરે દીઠો. તે સમયે મીણબાઈનું શરીર અતિશય શોભાયમાન દેખાયું ને મીણબાના શરીરમાંથી અપાર તેજ નીસર્યું. તે તેજે કરીને આખો ઓરડો ભરાઈ ગયો ને તેમના શરીરમાંથી કેસર, કસ્તુરી તથા ચંદનની સુગંધ નીકળવા લાગી. છે ને જબરી વાતો. એવી સરસ સુગંધ નીકળવા માંડી મીણબાના શરીરમાંથી, તે જોઈ સર્વે આશ્ચર્ય પામ્યા. અને એ જ વખતે આકાશમાં દેવોએ વાજિંત્ર વગાડ્યા, ચંદન પુષ્પનો વરસાદ કર્યો છે. તે બધાએ સાંભળ્યો
આમ સંવત 1877ના પોષ સુદ આઠમની રાત્રિએ મીણબા આશરે 47-48 વર્ષની ઉંમરે ભગવાનની સંતોની હાજરીમાં ભૌતિક દેહનો ત્યાગ કરી અક્ષરધામમાં ગયા. જ્યારે મીણબાએ માયિક શરીરનો ત્યાગ કર્યો ત્યારે મહારાજે એક વિપ્ર રામબાઈ કરીને ભક્ત હતા બેન, એને એવું કહ્યું કે રામબાઈ તમો સમાધિ કરીને મીણબાઈની પાછળ પાછળ જાઓ, તે કેવી રીતે પ્રભુની સેવામાં પહોંચે છે તે જુઓ. જો આવી કથા ક્યાંય નથી, કોઈ ધામમાં ગયું હોય ને એની વાહે બીજાને સમાધિ કરીને જોવા મોકલ્યા હોય તો એ આ મીણબાઈની કથામાં આવે છે. રામબાઈ સમાધિમાં ગયા, મીણબાઈ તણી કેડે થયા, આવ્યા મુક્ત વિમાન ત્યાં લઈને, મીણબાઈ બેઠા સજ્જ થઈને. કથામાં જે નૂતનતા છે એ ઉપસાવીને તમારી આગળ મૂકું છું. સાધુએ ડોશીના દર્શન કર્યા હોય એવી આ કથા છે. બીજી વાત એ છે કે એની પાછળ રામબાઈને સમાધિ કરીને જોવા મોકલ્યા, મહારાજ પાસે ઊભા રહીને દેહ છોડાવ્યો, એવી તો ઘણી કથા છે, પણ આ તો પાછળ ડોશી મોકલ્યા જોવા. ત્રીજી વાત એ કે મુક્તો વિમાન લઈને મીણબાને તેડવા આવ્યા છે, મહારાજ નથી એની આરે, મુક્તો તેડવા આવ્યા વિમાન લઈને, એની સાથે અક્ષરધામમાં જાય છે. જેમ શ્રીજી મહારાજે અંતકાળે દેહ છોડ્યો ત્યારે મુક્તો વિમાન લઈને આવ્યા હતા અને મહારાજ એમાં બેસીને ગયા, એમ મીણબાને મુક્તો લેવા આવ્યા ને વિમાનમાં બેઠા અને વિમાન ઉપડ્યું અને વાહે ઓલા રામબાઈ ડોશી સમાધિ કરીને ઉપડ્યા, વાહે અનંત મુક્તો વિમાન લઈને આવ્યા છો. હા હા, સરસ મજાના મુક્તના જેવું દિવ્ય ચૈતન્યમય શરીર મીણબાએ ધારી લીધું છે, વિમાનમાં બેઠા છે, વચ્ચે દેવલોક આવ્યા છે, સત્યલોક આવ્યા એને ઓળંગ્યા, વૈકુંઠ ઓળંગ્યું, ગોલોક આવ્યું એને ઓળંગ્યું અને ઠેઠ પરાત પર પૂર્ણ પુરુષોત્તમના દિવ્ય તમ અક્ષરધામમાં પહોંચ્યા. ત્યાં તો અક્ષરધામના મુક્તોએ જય જયકાર કર્યો, મીણબાઈનો સત્કાર કર્યો અને પૂજન કર્યું છે. જે જે ધામ ઉલંઘીને ગયા, રામબાઈને દર્શન થયા, ગયા અક્ષરધામ મોજાર, ત્યાં તો તેજનો દીઠો અંબાર, સિંહાસનમાં શ્રીજી મહારાજ, દીઠો આગળ સંત સમાજ, એ જેવા દિશે દુર્ગ પુર માય, તેવા દીઠા મહાપ્રભુ ત્યાય, મીણબાઈએ વંદન કીધું, ત્યારે શ્રીજીએ સન્માન દીધું. મીણબાઈએ અક્ષરધામમાં જઈને વંદન કર્યું, મહારાજ કે પધારો પધારો, મુક્તરાજ પધારો, મહારાજે સન્માન દીધું. મોટા મુક્તોએ કીધા વખાણ, મીણબાઈ છે ભક્ત સુજાન. અક્ષરધામના મુક્તોએ વખાણ કર્યા, અહીં તો બધા વખાણે, ઓલ્યા વખાણે એ સાચું. સંતો કહે છે, મુક્તો કહે છે કે મીણબા બહુ ડાયા સમજણા ભક્ત છે, એણે ભક્તિ ભલી કરી જેવી, આજ અન્યથી નવ થાય એવી, સુણી રાજી થયા ઘન શ્યામ, આપ્યું રહેવાને ઉત્તમ ધામ. અક્ષરધામ મળી ગયું. મોટા મુક્તોએ મીણબાઈની નિષ્ઠા ભક્તિ સેવા સમજણ અને સમર્પણની મુક્ત કંઠે પ્રશંસા કરી એ સાંભળીને પ્રભુ બહુ રાજી થયા. આ બધું જ સમાધિમાં પેલા રામબાઈ ગયેલા ને એમણે જોયું, એ સમાધિમાંથી જાગ્યા, ગઢપુર પાછા આવ્યા, દાદાના દરબારમાં સભા ભરાણી છે, ભગવાન સ્વામિનારાયણે કહ્યું કે રામબાઈ વાત કરો, મીણબાઈની પાછળ ગયા હતા ને ક્યાં ક્યાં ગયા, શું શું થયું. ત્યારે રામબાઈ સભામાં બોલ્યા કે મહારાજ,
મીણબાઈ એક પછી એક લોકમાં ગયા, ત્યાં બધાએ એમનું સ્વાગત સન્માન કર્યું. મેં નજરે જોયું, સત્યલોકવાસી સાવિત્રીજીએ એમને હાર પહેરાવ્યો અને પગે લાગીને કીધું કે આ લોકમાં રહ્યો, અમે તમારી સેવા કરીએ, તમારો સમાગમ કરીએ, તમારા જેવા મુક્ત અહીં હોય તો અમને સાચી સમજણને જ્ઞાન મળે સર્વોપરીપણાનું. પણ મીણબાઈ ના કહી દીધી, અહીં નથી રહેવું. પછી વૈકુંઠમાં ગયા, ત્યાં લક્ષ્મીજીએ એવી રીતે બહુ આગ્રહ કર્યો કે અહીં રોકાઈ જાઓ. મીણબા કે મારે નથી રહેવું. પછી ત્યાંથી ગોલોકમાં ગયા, ત્યાં તો રાધાજી વગેરે કેટલી ગોપિકાઓએ ભગવાન શ્રીહરિના મહાન ભક્ત મીણબાની ખૂબ વિનંતી ને સ્તુતિ કરીને કહ્યું કાંઈ રોકાઈ જાઓ. મીણબા કે એ વાત નહીં, પણ મીણબાઈની આ બધી દેવીઓએ સડોપચારે પૂજા કરી, સેવા કરી, આગ્રહ કર્યો. ત્યારે મીણબાઈ કે શ્રી સ્વામિનારાયણ ભગવાન તો અક્ષર અક્ષરથી પર છે, સર્વોપરી પુરુષોત્તમ નારાયણ છે. એમના પ્રતાપે કરીને મારો તથા મારા જેવી અનેક બહેનોનો સ્ત્રી પુરુષ ભાવ ટળી ગયો છે, એવા એ પૂર્ણ પુરુષોત્તમ સ્વામિનારાયણ ભગવાન છે. ગોલોકમાં વૈકુંઠમાં તો સ્ત્રી પુરુષનો ભાવ ને દેહ બધું છે. એટલે મીણબા કહે છે કે મારા જેવી કંઈક બહેનોનો સ્વામિનારાયણ ભગવાનના પ્રતાપે સ્ત્રી પુરુષ એવો ભાવ ટળી ગયો છે, અને સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિનું અખંડ અને અલૌકિક સુખ મૂકીને હું આવી રહ્યો, હે મારાથી અહીં રહેવાય નહીં. કારણ વૈકુંઠથી ગોલોકનું સુખ બહુ વધારે છે, પંચાળનું પહેલું, અને તેથી અક્ષરધામનું સુખ તો અતિ અધિક છે. અને સહજાનંદ અર્થદીપિકામાં વિધાત્રાનંદ સ્વામી એમ કહે છે કે તે અક્ષરધામનું સુખ ભગવાન સ્વામિનારાયણની મૂર્તિના સુખ આગળ અતિ અલ્પ છે. એવા ભગવાન સ્વામિનારાયણને મૂકીને બીજે કોણ રે ભાઈ. મીણબાઈ આવું બધું કહી દીધું. એ વાત રામબાઈએ અહીં સભામાં ગઢડામ કરી, તે સાંભળીને ભગવાન સ્વામિનારાયણ બોલ્યા, સાંભળવા જેવું. એ જીતે સાંભળી બોલ્યા શ્રી હરિ, ધન ધન આ મીણબાઈ, સાચા ભક્ત આવા હોય સમજજો બાઈ ભાઈ. અરે સાચા ભક્ત આવા હોય સમજજો બાઈ ભાઈ. સાંભળી સર્વ કોઈને, અરે સાંભળી સર્વ કોઈને, જોમ ચડ્યું મન માય, મીણબાઈ જેવું જીવવું નક્કી કર્યું બાઈ ભાઈ. આવું જ જીવવું, આવી જ નિષ્ઠા, આવી જ કુમારી રાખવી છે, એમ બધાએ નક્કી કર્યું. હવે મીણબાઈનો અગ્નિ સંસ્કાર ક્યાં કરવો, એવો એક પ્રશ્ન ઉદ્ભવ્યો. કારણ કે પિયરિયાવાળા એમ કે કાંઈ ગઢડામ કરવો, સાસરિયાવાળા એમ કે કરિયાણા લઈ જવા છે, અને અમારે ત્યાં એમનો અગ્નિ સંસ્કાર કરવો. હરવાળે નક્કી થયું કે ગઢડામાં જ મીણબાના ભૌતિક દેહનો અગ્નિ સંસ્કાર કરવો, આવું નક્કી છે. પછી હરિલીલામૃતમાં લખ્યું કે રૂડું એક વિમાન કરાયું, તેમાં તે શબને પધરાયું. વિમાન કોને હોય? મોટા સદગુરુ સંત હોય ને એને માટે વિમાન કરાય, નાના સાધુ માટે વિમાન ન હોય. સમજાણું? એમાં બહેનોને અર્થે વિમાન બનાવ્યું એ વાત જ આશ્ચર્યકારી છે. રૂડું એક વિમાન બનાવ્યું, તેમાં તે શબને પધરાવ્યું. ચાલ્યા લઈ સત્સંગીનો સાથ, બધા સત્સંગીઓ લઈને આવ્યા. પણ નવાઈની વાત એ છે, સાથે સંત સહિત સંતનાથ. હવે ડોશીની શમશાન યાત્રામાં સ્વામિનારાયણ ભગવાન ગયા એ કાંઈ સાંભળ્યું? જો આમાં ગયા છે ભગવાન ગયા એમ નહીં, મીણબાની શમશાન યાત્રામાં સાધુ હતા એમ હરિલીલામૃતમાં લખ્યું. ગજબ કી બાત હે, હે. ચાલા લઈ સત્સંગીનો સાથ, સાથે સંત સહિત સંતનાથ. સંતો સાથે ભગવાન શ્રી હરિ એમની અંતિયાત્રામાં જોડાણા બાપા. એમાં આગળથી એક રસ્તામાં ગાય દોડતી દોડતી આવી,
બધા માંડ્યા પાછીવાળો, આલા પાછીવાળો, પાછીવાળો ગાય દોડી આવે છે. ત્યારે મહારાજ બોલ્યા, એને કોઈ પાછી વાળશોમાં જવા દો. ગાય દોડા દોડે આગળ હાલી અને સ્મશાનમાં એમનું ભૌતિક શરીર જ્યાં નીચે મૂક્યું, અગ્નિદાહ માટે કાષ્ટની ચિતા રચી, ત્યારે તે ગાય તે કાષ્ટની ચિતાને 7 પ્રદક્ષિણા ફરી. બધા આમોનામો જોઈ રહ્યા કે આવું તો ક્યારેય કોઈની ચિતાને કોઈ પ્રદક્ષિણા હાથ ફરી ગયું ભાળી નથી વાતા. હવને જોતા ગાય પછી અદ્રશ્ય થઈ ગઈ. અદ્ભુત વાત બની, જાણી બાઈનો મહિમા અઘાત, કરી ગઈ તે પ્રદક્ષિણા 7. સુણી આશ્ચર્ય ઉપજ્યું અમાપ, જાણ્યો પ્રગટ પ્રભુનો પ્રતાપ. ત્યારે મહારાજને ભક્તોએ પૂછ્યું, મહારાજ આ ગાય કોણ હતી? ત્યારે ભગવાન કહે છે કે એ ગાય સ્વયં ગંગાજી હતા. મીણબાનો મહિમા સમજીને ગંગાજી પોતે ગાયનું સ્વરૂપ લઈને મીણબાની ચિતાને 7 પ્રદક્ષિણા ફરી ગયા છે. ત્યારે બધાને બહુ આશ્ચર્ય થયું. આવી રીતે એમની અંતિમ વિધિ સંપન્ન થઈ. બીજે દિવસે એટલે કે પોષ સુદ નોમને દિવસે ત્રીજે પહોરે મહારાજ જીવાખાચાના દરબારમાં ઉગમણા બારના ઓરડામાં ઉગમણે મુખે ઢોલિયા પર વિરાજમાન હતા. ઘણા સદગુરુઓ સમીપે બેઠા છે. ત્યાં એક હરિભગત આવ્યો, તેને જીવાખાચનને મીણબાએ દેહ મૂક્યો તેની વાત કરતાં કરતાં કહ્યું કે બાશ્રીએ બહુ રૂઢી રીતે દેહ મૂક્યો જીવા બાપુ. ત્યારે મહારાજ વચ્ચે બોલ્યા, મહારાજ કે જ્યારે મીણબાએ દેહ મળ્યો ત્યારે અમે તેની આગળ જઈને ઊભા રહ્યા. બોલ્યો, હરિભગત તો ઘણી વાત કરે છે કે બાના શરીરમાંથી તેજ નીકળ્યું, મહારાજની આંખોમાંથી શેરડો ગયો. પછી મહારાજ બોલ્યા, અમે એમની આગળ જઈને ઊભા રહ્યા ને મીણબાઈ અમારી સામે જોઈ રહ્યા ને અમને કહે છે મહારાજ બેસો, પણ અમે બેઠા નહીં ને અમો એમની સામે જોઈ રહ્યા. તેણે કરીને મીણબાઈના અંતરમાં કંઈ ખેદ હતો તે ટળી ગયો. હસ્તલખિત ખરડામાં આ વાત લખી છે. કાંઈક હશે, શું હશે એ મહારાજ જાણે ને મીણબા જાણે. પરમ શાંતિ થઈ ગઈ એમના ચિત્તમાં ને અંતરવૃત્તિ થઈ ગઈ ને દેહ મૂકીને ધામમાં પધાર્યા. પછી મહારાજ કહે, અમોએ મીણબાઈ પાસે કાલે રાત્રે 4 પ્રકારના પ્રલયની વાર્તા કરી. આમાં લખ્યું છે આખી રાત વાર્તા કરી. મહારાજ તો દિવ્ય છે, દિવ્ય દેહ આખી રાત મીણબા પાસે ઉભા રહ્યા હોય, મીણબાઈ અડધી રાતે શરીર છોડ્યું એમ લખ્યું છે. એનો અર્થ એવો થાય કે મહારાજની તો વાત જ અલૌકિક છે, આપણને સમજાય નહીં. પણ 4 પ્રકારના પ્રલયની મહારાજે મીણબાને બહુ લાંબી વિસ્તારીને વાત કરી છે. એનું બહુ મોટું લખાણ છે, પણ આપણે તો અહીં ટૂંકમાં નિત્ય પ્રલય એટલે શું? તો કે જીવ નિત્ય સુષુપ્તિમાં લીન થાય તે. નૈમિત્તિક પ્રલય એટલે તો કે બ્રહ્માની રાત્રિના નિમિત્તે જે પ્રલય થાય છે તે નૈમિત્તિક પ્રલય. પ્રાકૃત પ્રલય કોને કહેવાય? તો કે પ્રકૃતિ સંબંધી કાર્ય માત્રનો લય થઈ જાય તે પ્રાકૃત પ્રલય, એક બ્રહ્માંડ હંકેલાઈ જાય. આત્યંતિક પ્રલય એટલે શું? તો કે બધા બ્રહ્માંડ માઈ જાય, લીન થઈ જાય. પરંતુ એ બહુધા થતું નથી એટલે જ્ઞાને કરીને પ્રલય થાય છે તેને જ આત્યંતિક પ્રલય કહેવાય છે. એમ મહારાજે મીણબાઈએ દેહ ત્યાગ કર્યો ત્યારે જે કહ્યું હતું તે વાત ઘણી બધી લાંબી કરી, પણ આપણે અહીં સંક્ષેપમાં કરી. પછી મહારાજ જીવા ખાચરના દરબારમાંથી દાદા ખાચરના દરબારમાં પધાર્યા. ત્યારબાદ થોડા દિવસો ગયા છે, ત્યાં ગામ પીપળીએથી વેલા પટેલ ગઢડે આવ્યા અને મહારાજને કે મહારાજ, મહારાજ મારા ઉપર કૃપા કરો, દયા કરો, પરમહંસ સાથે લઈને મારું આંગણું પાવન કરવા પીપળીએ પધારો પ્રભુ. મહારાજ કે બહુ રોજડા રોવોમાં, પટેલ જાઓ પ્રમદી આવીશું, ભલે દિનાનાથ બહુ કૃપા કરી. જાઓ જાઓ તમે જાઓ કે સામાન તૈયાર કરો અને બોટાદ અને કારિયાણી સંત મંડળ છે ને એમને પણ ખબર કરજો અને કહેજો કે મહારાજની આજ્ઞા છે માટે પીપળી આવે. સારું, વેલા પટેલ તો ગયા. એ ગયા ને ત્યાં કરિયાણાથી ઓઢા ખાચર વગેરે 5 સવારો આવ્યા. આ મીણબાઈના ભત્રીજાઓ મહારાજને પગે લાગીને કહ્યું
કે હે મહારાજ, હે દયાળુ, મીણબાએ કહ્યું છે કે મારા ખર્ચ ઉપર મારા તથા સંત મંડળ અર્થે 5 રૂપિયા વાવરજો. માટે સંત સહિત દયા કરીને કરિયાણે પધારો મીણબાના કારજ ઉપર, એને દાડ્યો. ત્યારે મહારાજ મુક્તાનંદ સ્વામીને કે સ્વામી, હવે કેમ કરવું? કેમ જે પીપળિયાના વેલા પટેલને ત્યાં જવાનું કહ્યું છે આપણે તો. ત્યારે મુક્તાનંદ સ્વામી કહે, જુઓ મહારાજ, મને તો એમ જણાય છે પહેલાં કરિયાણા જવું સારું, પછી પીપળિયા જવાય. ત્યારે મહારાજ કે, પણ બોટાદ સંત મંડળ છે એને ખબર કોણ કરે? લ્યો, ત્યારે ત્યાં અજો દવે બેઠા હતા, એ કે મહારાજ હું ખબર કરવા જાઉં. લ્યો, મહારાજ બહુ રાજી થઈ ગયા, વાહ અજો દવે, વાહ, અહીંયા સાતિમ શરણારવિંદ આપું, ધન છે તને. આમ તકે તક કોઈ વચન પકડીને આમ માથે ચડાવીને જો કામ કરે તો મહારાજ રાજી બહુ થઈ જતા, એવું ધ્યાન મંજરીમાં પ્રેમાનંદ સ્વામી લખ્યું. તરત જ અજય દવેને મહારાજે સાચીમાં ચરણારવિંદ આપીને કહ્યું, જાઓ જાઓ, સાધુને કહેજો પરબારા કરિયાણે આવે. પછી મહારાજે ઓઢા ખાચરને કહ્યું કે કરિયાણા ખબર કરો, કાલે તમારે ત્યાં અમે આવીશું, તમે જાઓ તૈયારી કરો. બહુ સારું ભણે મહારાજ પધારો, એમ કહીને એ ગયા. બીજે દિવસે મહારાજ ગઢડાથી નીકળ્યા કરિયાણા જવા, ઘોડા ઉપાડ્યા બાગડધમમાં બાગડધમમાં બાગડધમમાં, તે કાળુભાર નદીમાં જઈને ઘોડા પાયા, બઘડાટી બોલાવી ગયા. પછી ગામમાં મીણબાના દરબારમાં ઉગમણા બારણની ઓરડાની ઓસરીએ મહારાજ જઈને બેઠા, સરસ મજાનું મીણબાનું ખરચ થયું છે. તેનું ખર્ચ કર્યું કરિયાણે, પ્રભુ ત્યાં વિચર્યા તે હટાણે, એવું હરિલીલા મતમાં લખાણું હોય. સંત મંડળ સાથે મહારાજ ત્યાં પધાર્યા છે, બીજા સંત મંડળો પણ ત્યાં આવ્યા છે. સંધ્યા સમયો થઈ ગયો એટલે મશાલો થઈ, સંતો ગોળી ગાય, પછી આરતી થઈ. પણ વાત એ છે કે કોઈ બાઈનો દાડો ખાવા મહારાજ સંત મંડળ સાથે ગયા છે એવું તમે સાંભળ્યું છે? તો સાંભળો, ગયા છે, ન સાંભળ્યું હોય તો સાંભળો. કો ગોળી ગાઈને આરતી થઈને સભા થઈ, એમાં બ્રહ્માનંદ સ્વામીએ રેણકી છંદ ગાયો મીણબાના દરબારમાં. પછી મુક્તાનંદ સ્વામી આદિ સંત વાજા લઈને ગાવા લાગ્યા, ને મહારાજ કે ગાવાનું રાખો, એમ કામ કરો. હું તો કે કીર્તન ઉપર હવના અંગ કહો. કે મહારાજ કીર્તન ઉપર, હા કીર્તન ઉપર અંગ કહો. તો કઈ? મુક્તાનંદ સ્વામી કે મહારાજ સાંભળો, પુરુષોત્તમ વર પાયો માય મેં આજ, પુરુષોત્તમ વર પાયો, એ મારું અંગ. મહારાજ કે સરસ સરસ મુક્તાનંદ સ્વામી, બોલો બ્રહ્માનંદ સ્વામી તમારું કીર્તન ઉપર અંગ બોલો. ત્યારે બ્રહ્માનંદ સ્વામી બોલ્યા, તમે અલ બેલાજી આવા ને આવા રે, મારે મંદિર પધારો માવ, તમે અલ બેલાજી આવા ને આવા રે, મારે મંદિર પધારો માવ, એ મારું અંગ. સમજાય છે આમાં તમને? કે જે કીર્તનની કડી તમને બરાબર ફિટ પડી ગયો હોય ને, આત્મસાત થયું હોય ને, બહુ ગમી ગયું હોય ને, એમ જ તમારે રહેવાતું હોય, એ તમારા કીર્તનની કડી પ્રમાણેનું અંગ ગણાય, એમ પૂછે છે. પછી પ્રેમાનંદ સ્વામીને કહ્યું, સ્વામી બોલો પ્રેમ સખી. ત્યારે પ્રેમાનંદ સ્વામી બોલ્યા, હે સાથીડા, મેરો નેહ નિભાવના, એ મારું અંગ છે. આ બધું કરિયાણા મીણબાના દરબારમાં દાડો ખાવા ગયા ન્યા હાલે વાતું. પછી નિત્યાનંદ સ્વામીએ કહ્યું કે નેણના આગેથી નહીં દીયું જાવા, નાથજી તમ વિના મારું તન દાજે. સાવાજ સ્વામી સાવાજ. દેવાનંદ સ્વામી બોલો, હરી મેરે હાલર કી લકરી, પકરી સો પકરી, એ મારું અંગ છે. મહારાજ કે બહુ સરસ. બીજા સાધુ બોલો. પછી બધા સાધુ ભેળા બોલ્યા, હે મેરે તો પ્રભુ તુમ હો, મેરે તો પ્રભુ તુમ હો, તુમ લગ મેરી દોર, જૈસે કવા જહાજ કા ઓર ન સુજે ઠોર. જોયું? હે પ્રભુ, અમારે તો એક તમે જ છો, તમે જ છો, તમારી સાથે જ અમારી જીવન દોર જોડાણેલી છે.
જેમ નૌકાના કાગડાને હરીફરી ઉડીને નૌકા જ આશ્રય છે, બાકી કોઈ જગ્યા એને બેહવાય ત્યાં દરિયામાં પાણી મળે ભાઈ? બસ અમારે તો એ મહારાજ તમે જ છો, એમ બધા સાધુ બોલ્યા. ત્યારે મહારાજ કહે, મહાત્માઓ થોડીક વાતો કરું તો બોલો ને મહારાજ. અલ્યા, જેને ભગવાનની મૂર્તિ ધારવી હોય તેને તો હાલતા ચાલતા સર્વ ક્રિયાને વિશે ધરાય તો જ મૂર્તિ સિદ્ધ થાય, ને આ તો માળાના મણકા ફેરવી રહીને ઠેકાણે મેલે, ને માનસી પૂજા કરે ને બહાર પૂજા કરે, પછી બોલે છે નિયમ કરી રહ્યા. આમ નો મૂર્તિ સિદ્ધ થાય, ને જે ભગવાનની મૂર્તિ ધારવી તે તો નેવાનું પાણી મોભે ચડાવવું એમ કઠણ છે. આવું કરિયાણા બોલ્યા. જેમ શિવજી ઉપર ગળતીનું પાણી પડે છે તે જરા જરા પડે છે, પણ ભીનું ભીનું રાખે, ખરું ખોટું? તેમ ભગવાનની મૂર્તિ ધારવી હોય તેણે તો હાલતા ચાલતા સર્વ ક્રિયાને વિશે અખંડ ધારવી જોઈએ, ને સર્વ ક્રિયામાં ભગવાનની મૂર્તિ સંબંધી ઘાટ કર્યા કરવા જોઈએ, ને જે વ્યવહારમાં કમાઈશું ભગવાનને અર્થે અને સંતને અર્થે વાપરીશું, માળા આમ કરે સંકલ્પો કે વ્યવહારમાં કમાઈશું સંતને અર્થે ને ભગવાનને અર્થે વાપરીશું, પછી વાપરે નહીં ટાણે પાછા છૂટે નહીં, એવી બહુ મન દગો કરે છે અને બધા ખોટ ખાઈશ, ને વ્યવહારમાં વાપરે પણ સંકલ્પે કરીને ભગવાનને સમર્પણ થયું પણ સાક્ષાત ન થયું, સંકલ્પ કરે બસ એટલું. ને જેમ પાદળું ખેતર હોય ને તેને વાડ પણ ન કરે ને ટોયો પણ ન રાખે, એટલે કે રક્ષક ન રાખે, અને ઉનાળાની લૂ વાય છતાં કોષ પણ ન જોડાવે કહેતા પાણી ન પાય, ને પછી એમ કહે છે કેમ ખેતરમાં મોલ થતો નથી, થાય કોઈ દી? તેમ સંતનો સમાગમ પણ થોડોક કરે અને ભગવાન સંબંધી ઘાટ પણ ન કરે, ને પછી કહે છે કેમ મારું મન ભગવાનની મૂર્તિમાં ઠરતું નથી? મહારાજ ઉડાડે છે બધાની, ભગત મંડળની કરિયાણામાં બધાની ઉડાડી મહારાજ. પછી મારા બેટા કેમ મારું મન ઠરતું નથી, એમ ઠરતાય છે મન? માટે અખંડ ભગવાનને સંભાળવા, સતત લગાતાર રાત દિવસ એવી રીતની મહારાજ વાતો કરે છે. ત્યાં આનંદ સ્વામી આવીને બોલ્યા છે, મહારાજ રસોઈ તૈયાર થઈ છે, જમવા પધારો. પછી મહારાજ તરત ઉઠ્યા શ્રીપતિમ કરીને, ને પોશાક ઉતારી સ્નાન કરીને સરસ મજાના બોટિયા પહેરીને મહારાજ જમવા બેઠા. કમર કશી પલવટ વાળીને સાકરનો શીરો, પછી તો મહારાજ જીમ્યા પછી વળી બધાને શીરો પીરસવા નીકળ્યા. ત્યાં પલવટ વાળીને સાકરનો શીરો સંત મંડળને તાણી કરીને પીરસવા માંડ્યા. તાણી કરતા જાય ને પીરસતા જાય, પછી એ પંગત ઉઠી, પછી ભંડારી સંતોની પંગત થઈ. પછી મહારાજ ભંડારી નહીં પીરસવા નીકળ્યા બધા, સમજાણું શું કે હારથિયા એ નહીં પીરસ્યું. પછી જળે કરીને હાથ મહારાજને દોરાવ્યા, પછી પોશાક પહેરી પાછા ઓલા અબોટિયા કાઢી ની ગયા, હવે પાછો પોશાક પહેર્યો. પોશાક પહેરીને મારા ઢોલી આવીને બિરાઈ જાય. પછી દરબાર આવ્યા, એમણે સંતો ભક્તો બ્રાહ્મણો તથા સગા સંબંધીઓને બધાને કીધું કે હવે બધા બેસી જાઓ, સંતો મારા જેમાં એટલે બાકીના બધાએ. પછી બધાએ જમવા બેઠા, એ બધાને ખૂબ જમાડ્યા. પછી બાપુએ દાન દક્ષિણા બધાને આપી અને શ્રીહરિ અને સંતોને વસ્ત્ર અલંકાર અર્પણ કરીને પૂજા કરી જીવન ધન્ય બનાવ્યું. ખર્ચ સાસરીએ કર્યું સારું, ધન ભાગ્ય એના પણ ધારું. ખર્ચ સાસરીએ કર્યું સારું, વાવા. પછી દરબારોને મહારાજ કે, ભણું દરબારો હવે અમે નીકળીશું. દરબારો કે, આ કાણું બોલ્યા? મહારાજ કાલનો દિવસ તો રોકાવો, કાલ રોતો રસોઈ આપીએ. ત્યારે મહારાજ બોલ્યા છે, દરબારો અમે જમવા નથી આવ્યા, અમે તો મીણબાના પ્રેમ ઉપર આવ્યા છીએ. હે કે અમે કાંઈ રોટલા કાતરવા નથી આવ્યા, ભાડા લાડવા, આ તો મીણબાઈના પ્રેમ ઉપર આવ્યા છીએ. જેમ બોટાદમાં મોનો પંડ્યો બોલ્યા છે, હે મહારાજ કાલ રહો તો મોતિયા લાડવાની રસોઈ આપું, ત્યારે મહારાજ કહે અમે જમવા આવ્યા નથી, અમે તો માત્રા ધાધલના પ્રેમ ઉપર આવ્યા છીએ. જોજો ક્યાં ક્યાં મહારાજ ગેલાઈ આવે છે, બોટાદ ગયેલા માત્ર ધાંધલના પાછળ. અને જેમ કુંડળમાં હરહુર પટગર બોલ્યા છે,
કાલ રહો તો રસોઈ આપો. પછી મહારાજ બોલ્યા, જે અમે જમવા નથી આવ્યા, અમે તો અમારા પટગરના પ્રેમ ઉપર આવ્યા છીએ. સાંભળ્યો એમ, અહીં કરિયાણા મીણબાઈના પ્રેમને આધીન થઈને આવ્યા છીએ, ખાવા નહીં, એમ વાત કરી. અને પછી મહારાજ કહે, લ્યો તારે જય સ્વામિનારાયણ, એમ કહીને ઉઠ્યા, છલાંગ મારીને ઘોડે બેઠા અને મહારાજ ચાલ્યા તે વાહે બીજા બધાએ ઘોડા ઉપર ભખાભખ. અને જે ઘોડા ઉપાડ્યા તે કાળુભાર નદીમાં ઘોડા પાઈને ન્યાથી ઉપાડ્યા, તે માંડવધાર થઈને ગઢડા આવીને ઘોડા ઊભા રાખ્યા. બોલો, આમ મીણબાનો દાડો કરી આવ્યા. સર્વોપરી ભગવાન સ્વામિનારાયણના દિવ્ય સત્સંગમાં આવા મુક્તો બહુ થયા છે. આપણે મીણબાઈ જેવા મુક્તના જીવનમાંથી પુરુષોત્તમને પ્રસન્ન કરવા કાંઈક પ્રેરણા લેવી હો, એમના જેવું જ જીવન બનાવવું જોઈએ, પણ જેટલું બને એટલું. આવી આ સરસ વાત છે. આખ્યાના મીણબાઈનો સ્નેહ સુણે સુણાવે કોઈ, આખ્યાન આમીણ બાઈનો સ્નેહ સુણે સુણાવે કોઈ, પાવન મન તેનું થશે હેત હરિ વિશે દ્રઢ હોય, પાવન મન તેનું થશે હેત હરિ વિશે દ્રઢ હોય, પાવન મન એનું થશે હેત હરિ વિશે દ્રઢ હોય, પાવન મન એનું થશે હેત હરિ વિશે દ્રઢ હોય. આ આખ્યાનનું ફળ ગ્રંથકારે કીધું કે મન પાવન થશે અને હરિમાં હેત થશે. આવી કથાઓથી આ તો અનંત બ્રહ્માંડના સ્વામી સર્વાવતારી મહારાજ આ બ્રહ્માંડમાં આવ્યા, તે અનંત મુક્તોને લાવ્યા, એમણે અહીંયા એવા જીવન જીવા તે એના બધા આખ્યાન બન્યા. તે આપણે આ બધું ગાઈશું ત્યારે ભગવાનમાં પ્રેમ થશે અને ભગવાન ઓળખાશે. એ જી ધન ધન કાઠી કુળને ધન ધન ધાંધલ પરિવાર, ધન ધન માતા મીણબા, ધન એનો અવતાર, ઓર ધન ધન કરિયાણા ધામને ધન નદી કાળુ ભાર, ધન ધન આવી ભૂમિને ધન ત્યાંના રહેનાર, ધન ધન ઉનડ ખાચરને ધન રાણી મીણબાઈ, મીણબાના પતિ ઉનડ ખાચર, ધન ધન ઉનડ ખાચરને ધન રાણી મીણબાઈ, વિચરા એ જે ભૂમિમાં તેને વંદન કરું સદાય, આશ્ચર્ય ઉપજાવે એવી છે આ મીણબાઈ ની વાત, અંતકાળે સામે ઉભા શ્રીજી સંત સાક્ષાત. આવું મોત કોને હોય? હરિ કરે છે આજ્ઞા સંતો કરો દર્શન, સંતે દર્શન કરિયા આ વાત ઘણી નૂતન, વળી મોટા સદગુરુ જેમ અંતિમ યાત્રા માય વિમાન કરીને સ્થાપ્યા ધન ધન આ મીણબાઈ, એ જી નારીની અંતિમ યાત્રામાં જોડાણા સાધુજન, શ્રી હરિ છે સંગાથમાં ઇતિહાસ આ પાવન, દાડો ખાવા આ ડોશીનો ગયા શ્રીજીને સંત, ધન ધન માતા મીણબા વંદન તમને અનંત, હે જી મીણબા જેવા સદગુણો મન દેજો ભગવાન, આખ્યાન એનું ગાઈને માગું છું હું જ્ઞાન,
महिमा प्रेम ने निष्ठा निर्दोष भाव सदाय दृष्टि देजो निरावरण राजी थई मुजराय सत्संग सेवा सुरवीरता तप त्याग ने वैराग संतो भक्तो जाण्या साचा जगत जाणु आग एवा गुणो आपजो जे आख्यान सुने ने गाय ते तो सर्वे भाव थी मीणबाई जेवा थाय गाता गुणों भगतना एवा आपने थवाय एवी राखी भावना आख्यान सुनावु गाय राजी था जो संतो भक्तो राजी था जो मारा नाथ राजी पो आपनो चाहूं छू ज्ञान जोड़ी ने हाथ ए जी राजी पो आपनो चाहूं छू ज्ञान जोड़ी ने हाथ आवा भगवान ना मोटा भक्त ना आ बदा चरित्रो सांभळवा छे भगवान राजी थाय थाय ने थाय हवे सरस मजानी कथा छे એમના દિયર દેહા ખાચરની કે એમની સાથે જ મીણબા પોતે પછી કાયમ રહ્યા હતા એ દેહા ખાચર પણ ભગવાનના મહાન ભક્ત હતા ભક્ત મોટા ગામ કરિયાણે હતા દેહો ખાચર તે ઠેકાણે પાંચ પુત્ર તેના ભલા જાણો ઓઢો ઉનડ ને ત્રીજો રાણો ચોથો લુણો ને પાંચમો ભોજ રાખે પ્રભુ પર પ્રેમ ઘણો જ હરિલીલામૃતમ સૌએ સેવા સજી સારી રીતે જયમાં શ્રી હરિ સંત સહિતે ભગવાન સ્વામિનારાયણમાં આ બધાને પ્રેમ હતો એમાં દેહા ખાચરનો પરિવાર પાંચ દીકરાઓ મોટો ઓઢો ખાચર પછી ઉંડળ ખાચર પછી રાણો ખાચર પછી ચોથો લુણો ખાચર ને પાંચમો ભોજ ખાચર આ બધાએ મહાન ભક્ત મીણબાના દિયર જે ભક્ત દેહા ખાચર અદ્ભુત વાતો એહની સુણાવું કરી આદર ભગવાન સ્વામિનારાયણ જ્યારે ગઢડામાં મંદિર બાંધવાનો વિચાર કરે છે ત્યારે એક માનુષી લીલા કરે છે ઘણા ગામના કાંઠી દરબારોએ આવીને મહારાજને પ્રાર્થના એવી કરી હતી કે મહારાજ અમારે ગામ તમે મોટું ધામ બાંધો એટલે મહારાજ એ વખતે છ ગામમાં મંદિરની જગ્યા જોવા ગયા હતા આપને કદાચ ખબર હશે હરિલીલામૃતમાં આ કથા છે એ વખતે મહારાજ વાંક્યા કોટડા બોટાદ લોયા કારિયાણી સારંગપુર અને કુંડળ આટલા ગામે ગયા હતા અને ત્યારે કરિયાણા પણ મહારાજ મંદિરની જગ્યા જોવા ગયા હતા આવી આ કરિયાણાની ભૂમિ છે કે એમાં મહારાજ ઘણી વાર ગયેલા મીણબાઈના યોગથી દેહા ખાચરના પાંચેય દીકરાઓ કહેતાના ભત્રીજાઓ બધાએ ખરેખર હરિભગત થયા હતા અનેક વાર શ્રીજી મહારાજની અને સંતોની સેવા કરીને એણે રાજીપો લીધો હતો એમાંય દેહા ખાચરની વાત તો જુદી હતી દેહા ખાચરને નિત્ય 500 માળા ફેરવવાનો નિયમ હતો કેટલે 500 રોજ એ દરબારને ધામમાં ગયા ત્યાં બધી ફેરવી અને મહારાજ જ્યારે સ્વધામ પધાર્યા ત્યારબાદ દેહા ખાચર વિશેષપણે મંદિરમાં જ રહેતા મીણબાના ઓરડાનું મંદિર બનાવી નાખ્યું હતું અને દેહા ખાચર ત્યાં જ રહેતા રોજ 500 માળા એ ઓરડામાં બેસીને જ કરતા મહારાજની મૂર્તિ સામું એક પગે ઊભા રહી બે હાથ ઊંચા રાખી મહારાજની મૂર્તિના પ્રત્યેક અંગને રોજ સંભાળીને માળા કરતા આવો એમનો અંગ હતો અને રોજ બાળ સ્વરૂપ શ્રી હરિકૃષ્ણ મહારાજની ધાતુની મૂર્તિનું સોડોપચારથી પૂજન કરતા
દરબારના અંગની વાત છે. વળી એ બાપુને એવો નિયમ હતો કે મહારાજની મૂર્તિ આચાર્ય અને સ્વામિનારાયણ ભગવાનના સંતો તથા હરિભક્તોને માથું નમાવીને પગે લાગવું, પણ બીજા કોઈ નહીં નમવાનું. કુસંગીને શું, બીજા મતવાદીઓને કોઈ નહીં નમવાનું. આવા નિયમ નીચે અને ભક્તિવાળા એ દરબાર હતા. નિષ્ઠા આવી જોઈએ હરિ સંતની જોરદાર, પ્રગટ મળ્યા પછી કદી બીજે ન કરાય પ્યાર. નિષ્ઠા આવી જોઈએ હરિ સંતની જોરદાર, દેહા ખાતર જેવી. એના માથે એક વાત છે. એકવાર ખહ ગામનો કન્હીરામ બાવો ચારેધામની જાત્રા કરી આવેલો, ત્યાંથી ગંગાજળ લઈ આવ્યો અને ધ્રાંઠની માળા, ધ્રાંઠની કંઠી, એમાં ખબર પડે ને વૈષ્ણવ સંપ્રદાયમાં જે ઓલી માળા નથી પહેરતા, હા એ ધ્રાંઠ, એ ધરો એને ધ્રાંઠ કે, એ ધરોની માળા, એ ધ્રાંઠની માળા કહેવાય. એક પ્રકારનું ઘાસ, એમાંથી કંઠી બને, વલ્લભ સંપ્રદાયવાળા પહેરે છે. એ કંઠીઓ લઈને ખહનો કન્હીરામ બાવો બધે ગામ ફરે, ગંગાજળ હવને આપે ને કંઠીઓ બાંધે અને થોડું ઘણું મળે એમ. તે ફરતો ફરતો કરિયાણા આવ્યો, ગામના ચોરે ડાયરો બેઠેલો, સર્વ બાપુને ગંગાજળ આપ્યું અને રાઠની કંઠીઓ પહેરાવી, તેથી સૌએ યથાશક્તિ તે બાવાને ઉપજ કરી આપી. પછી તે બાવો સ્વામિનારાયણના મંદિરમાં રહીને મહારાજનું અખંડ ભજન કરતા દેહા ખાચર પાસે આવ્યો, ત્યારે દેહા બાપુ તો પૂજામાં મહારાજની મૂર્તિમાં વૃત્તિ રાખીને માળા ફેરવતા હતા, પછી પ્રદક્ષિણા કરી, પછી દંડવટ કર્યા, પછી શિક્ષાપતિનો પાઠ કર્યો અને મંદિરમાં પધરાવેલ મૂર્તિને અંતરમાં ધારી 108 ફરીને દંડવટ કર્યા. બાવો એમને બેહી રહ્યો. એ બપોરના 12 વાગ્યા આવું ભજન કરતા, બોલો ગ્રહસ્થો સંસારીઓ, બોલો બાવો એમનામ લોભને લીધે બેહી રહેલો 12 વાગ્યા તોય. પછી દયા ખાચર એને પૂછ્યું, ગલા બાવા ક્યાંથી આવો છો? અરે ભણું દરબાર, હું ચારે ધામની યાત્રા કરીને ફરતો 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 બધા ગામમાં ગંગાજળ દેતો દેતો, કંઠિયું બાંધતો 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 બાંધતો, આય કરિયાણા આવ્યો અને ગામમાં ડાયરા નહીં, બધાને ગંગાજળ આપ્યું ને કંઠીઓ પહેરાવ્યો દરબાર, અને સૌ યથાશક્તિ પ્રમાણે મને ઉપજ કરી આપી. તમે પણ ગંગાજળ લ્યો પીઓ અને કંઠી મારી બાંધો ને મારી આશા પૂર્ણ કરો. આમ બાવે કીધું. એટલે દેહા ખાચર કે, બાવા હું હમણે ગઢડા ગયો હતો ને, ત્યાંથી પ્રત્યક્ષ પુરુષોત્તમ શ્રી સહજાનંદ સ્વામીનું પ્રસાદીનું જળ લાવ્યો છું, તે જળનું હું કાયમ પાન કરું છું, એટલે હવે ગંગાજળની જરૂર નથી કે. આવું બોલ્યા, પ્રત્યક્ષ પુરુષોત્તમ નારાયણનું હું ત્યાંથી પાણી લઈ આવ્યો છું, એટલે બાવા હવે આવી ગયો માં બધું. અને આમ જો બાવા, મારા ગળામાં શ્રી સ્વામિનારાયણ ભગવાનની તુલસીની કંઠી પહેરેલી છે, એટલે હવે મારે બીજી કંઠીની કાંઈ જરૂર નથી, એટલે તારી કંઠી હું પહેરવાનો નથી. આવું સાંભળીને બાવો જરા ઢીલો પડી ગયો. બાવો કહે, બાપુ પણ ગામ આખાના ડાયરાએ બધું મારું કંઠીને પાણી બધું લીધું ને તમે ન લો. બાપુ મને બહુ દુઃખ થાય છે, ખોટું લાગે છે, બાપુ મને ખોટું લાગે છે, માટે ગંગાજળ ન લ્યો તો કાંઈ નહીં, પણ કંઠી તો પહેરવી જ પડશે. ત્યાં દેહા ખાચર કે, ભલા માણા હવે માથાકૂટ કરી માને જાણે તો ગણાય નહીં બાપુ, કંઠી તો પહેરવી જ પડશે, ગંગાજળ ન લો તો કાંઈ નહીં. એટલે દેહા ખાચરે પોતાનો પગ લાંબો કર્યો. સાંભળવા જેવી કથા છે. બાપુએ પગ લાંબો કર્યો એટલે કન્હીરામ કે, બાપુ કેમ આમ? હે બાપુ, તો કે પગ બતાવું છું ને તને, કે બાપુ પણ. ત્યારે દેહા ખાચર બોલ્યા, જો બાબા, ડોકમાં તો સ્વામિનારાયણની કંઠી છે અને તારા જો ભાગ્યું હોય ને તારા જીવનું કલ્યાણ કરવું હોય તો મારા પગ સુધી તારી કંઠી ક્યાંથી? હા, અને હું સ્વામિનારાયણનો ઉપાસક છું, માટે મારા પગે પહેરાય, સમજા, તોય તારું ભલું થઈ જાય. ઓલો કન્હીરામ કે, પણ બાપુ, અલ્યા પગે પહેરાવે તો પહેરે, હાલતો થા. ત્યારે બાવો કે, બાપુ કન્હીરામ. ત્યારે દેહો ખાચર કે, હું સ્વામિનારાયણ ભક્ત કરિયાણાનો ગામધણી દેહો ખાચર. આવો સંવાદ હાલે. બોલો કે, હું કન્હીરામ તા કે હું દેહો ખાચર, ને મારે સ્વામિનારાયણ ભગવાન અને તેના સંતો સિવાય ક્યાંય મારું માથું નમે ને એવો નિયમ છે કે? જો હું તારી કંઠી બાંધું ને તો તમારી આગળ મારે માથું નમવું પડે કે?
માટે એ ન બને કે છે. બાવાને રી ચડી ઊભો થઈને ભાગ્યો કે ફરી વાર નથી આવ્યો કરિયાણા. પણ દેહા બાપુએ માથું ન નમાયું તે ન જ નમાયું. આવા સર્વોપરી નિષ્ઠાવાળાને કેફવાળા હતા એ દરબાર. એ જી સર્વોપરી શ્રી હરિનો આવો જ કેફ રખાય થયા સ્વામી નારાયણ ના બીજા દોરા હવે નો બંધાય. જી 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 બીજા દોરા હવે નો બંધાય. એ સ્વામી નારાયણ ને વરવા મન કર્મ ને વચન રાત દી અખંડ કરવું એનું જ એક ભજન. જી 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 રાત દિવસ અખંડ કરવું એનું જ એક ભજન. જેમ નારી પતિવ્રતા સુખ ઈચ્છે પતિ પાસ સર્વોપરીના આશ્રી તો એવી ટેક રાખવી ખાસ. એવી ટેક રાખવી ખાસ. સર્વોપરીના આશ્રિતને આવી ટેક જોઈ જેને તેને નમાય નહીં જાતા ક્યાંથી મગાય. કોના છીએ આપણે? જેને તેને નમાય નહીં જ્યાં ત્યાં ક્યાંથી મગાય. માગીએ તો પ્રભુ પાસે જ બીજે કદી ન જવાય. નહીતર તો પછી ઠેકાણા વગેરે ભગત ગણાય. આ દેહા બાપુ જોરદાર આવા ભગત હતા. અને વાલા ભક્તો, જ્યારે સંવત 1895માં બાપુ માંદા થયા, બાપુને ખ્યાલ આવ્યો કે હવે મારો અંતકાળ આવ્યો છે. બરાબર બાપુની 65 વર્ષની ઉંમર હતી. અગાઉથી હવને કહ્યું કે સ્વામિનારાયણ ભગવાન મને 2 દિવસ પછી તેડવા આવશે, મને ધામમાં લઈ જાય. ગામનાએ વિચાર કર્યો હું વાત કરો. એ જ પ્રમાણે હાસું પડ્યું. 2 દિવસ પછી ભગવાન સ્વામિનારાયણ તેડવા આવ્યા. ત્યારે હવને આશ્ચર્ય બહુ થયેલું. કાચી પાકી નિષ્ઠા હતી અને બધાને પાકી થઈ ગયો. અને બાપુએ હવને કહ્યું કે સ્વામિનારાયણ ભગવાન સર્વોપરી ભગવાન છે, એની નિષ્ઠા રાખજો. એમ અંતકાળે બોલ્યા. અને દેહા ખાચરની વિશેષતા છે, હસતા હસતા અંતકાળે હસતા હસતા એમ બોલ્યા કે અનેક મુક્તો સાથે મહારાજ મને તેડવા આવ્યા છે અને હું એમની સાથે તેમની અખંડ સેવામાં જાઉં છું. એમ બોલી હસતા હસતા સૌને જય સ્વામિનારાયણ કહી અને દેહ છોડ્યો. દાંત કરતા કરતા દેહ છોડ્યો. આમ સ્વતંત્ર થતા ભૌતિક દેહ ત્યાગ કરી દિવ્ય દેહ ધરી મહારાજની સેવામાં ગયા. આવા તો કેટલાય ભક્ત આ સંપ્રદાયમાં મુક્ત થયા છે. હે, આપણે પણ એમના જેવો શ્રીહરિનો દઢ નિશ્ચય અને નિયમ રાખવા, જેથી મહારાજ અતિ રાજી રાજી થાય ને અંતકાળે હસતા હસતા પોતાના અક્ષરધામમાં લઈ જાય. હસતા હસતા જવું છે કે રોતા રોતા? એ જી ધન ધન દેહા ખાચર ને લળી લળી લાગુ પાય, હસતા હસતા ધામમાં એવાથી જ જવાય. બધાયનું કામ નથી, એવાથી જ જવાય કે જેને નિષ્ઠા સ્વામિનારાયણની એવી હોય. અરે ધન ધન એના નિયમને 50,000નો જાપ, રોજ 50,000 જાપ કરતા. અને એટલે અમે તમને ઝપઝપી આપ્યા છે. ધબધબાઓ બાપુની જેમ. 50,000 ન થાય તો 3,000 તો કરો જ, જવા દો 5 ઓછા 25 તો કરજો જ. બાપુજી અડધું, હા ન થાય. હા, મારા બાપાઓ બહુ જપ કરે છે, હું તો ગામો ગામ બાપાના વખાણ કરું, પછી કોણ જાણે શું કરે છે. વખાણેલી ખીચડી દાંતે સોટે નહીં. આ ચાતુર્માસને આપણે કેવું નામ આપ્યું છે? જપ યજ્ઞ ચાતુર્માસ. ઉપડી ગયો બધે જપ અટાણે. કોઈ બોલે સાલે, ઘર આખું બેઠું હોય પણ કોઈ બોલતા જ ન હોય. જપ કરતા હોય તો મહેમાન આવીને વિચાર કરે કે મારા બેટા આને બધાને થયું શું.
એ કુંડળ ગયા હતા એલા તમે એમાં તારે કે આ બધાને જપ ત્યાંથી છીડ્યો એમ. સારું કરો, એમાં જ મહારાજનો રાજીપો છે. ભગવાન આપણે રાજી કરવા છે, બીજું શું. એ જી ધન ધન એના નિયમને 50,000 નો જાપ, ધન ધન એના ધ્યાનને પહોર ધરતા આપ. એક પહોર તો બાપુ ધ્યાન કરતા 3 કલાક. આવા થવું છે આપણે કરવા હરિ પ્રસન્ન, જ્ઞાન મહેનત કરશું તો રાજી થશે જીવન. મહેનત કરશું તો મહારાજ રાજી થશે ને. કોઈની મહેનત પાણી જાતી નથી. હાંક મારતો જા, કર્મ કરતો જા, પાછો પડીશમાં હિંમત રાખ. શ્રીહરિ તારી સાથે છે, સંતની ફોજ તારી સાથે છે. આત્મકલ્યાણનું કામ આ વખતે કરી લેવું છે, કાચું જરાય રાખવું નથી. માટે સ્વામિનારાયણ ભગવાન જેવા ભગવાન મળ્યા અને હવે આપણે કાંઈ કરીએ નહીં ને ગેંગે ફેંગે કરીને જીવન જીવીએ તો આપણને ધિક્કાર છે, સમજાણું. માટે આ મીણબાની વાત તમારી આગળ કરી અને આ એના દિયર દાહા ખાચર છે એની વાત કરી. હવે કરિયાણાના કાળું મકવાણાની અને એમના પત્નીની અને કરિયાણાની અવશેષ છૂટક છૂટક લીલાઓની કથા હવે પછીની રવિસભામાં તમને સંભળાવવામાં આવશે. માટે ગામડે ગામડે બીજે ત્રીજે બધે રવિસભાના વિશેષ આયોજન જેટલા થાય એટલામાં અમે વધારે રાજી. માટે નાની મોટી સભાઓ જુદે જુદે હગાવાલાઓમાં ને ગામડે શરૂ કરાવજો, એવી અમારી તમને ભલામણ છે. હવ ને અમારા જય સ્વામિનારાયણ. ઓમ જય સદગુરુ.